આજે આપણે બનાવીશું બે પ્રકારની ચટણી. સૌથી પહેલાં બનાવીશું લીલા ધાણાની ચટણી. એના માટે લીલા ધાણા લીધા છે, 2 ચમચી દહીં, 2 ચમચી દાળિયા, સ્વાદ પ્રમાણે મીઠું, 5 લસણની કળી, 3 લીલા મરચાં. એક ચટણી જારમાં લીલા ધાણા નાખીશું. દાળિયા, લસણ, લીલા મરચાં, દહીં, સ્વાદ પ્રમાણે મીઠું. બરફ નાખીશું. આ પ્રમાણે પીસાઈ ગયા પછી થોડું પાણી નાખીને ફરી પીસી લઈશું. લીલા ધાણા લસણની ચટણી તૈયાર છે. હવે બનાવીશું બેસનની ચટણી. એના માટે અડધી વાડકી બેસન, સ્વાદ પ્રમાણે મીઠું, લીલા ધાણા, 1/4 હળદર, અડધી ચમચી રાઈ, 2 લીલા મરચાં, અડધી વાડકી દહીં, તેલ, અડધી ચમચી ખાંડ. હવે એક બાઉલમાં બેસન લઈશું. દહીં, હળદર, મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, ખાંડ. આ બધુંને મિક્સ કરી લઈશું. હવે થોડું થોડું પાણી નાખીને ખીરું તૈયાર કરી લઈશું. આ પ્રમાણે હોવું જોઈએ. હવે એક કઢાઈમાં તેલ નાખીશું. રાઈ નાખીશું. રાઈ બરાબર ફૂટી ગયા પછી બેસનનું ખીરું નાખીશું. આ પ્રમાણે ધીરે ધીરે હલાવતા જઈશું અને થોડું પાણી નાખી દઈશું.
હવે ધાણા નાખીશું. બેસનની ચટણી તૈયાર છે.